ફ્રેન્ડ્સ, તૃષાસ ટેસ્ટ ગુજરાતી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે। આજે હું તમારી સાથે તમે મૂળાની ક્યારેય નહીં ખાધી હોય તેવી રેસીપી શેર કરીશ। જો રેસીપી ગમે તો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર કરી નાખજો। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી। સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે અહીં મેં મિક્સર જાર લઈ લીધું છે। તેની અંદર 1 મોટી ચમચી જેટલું જીરું, 1 મોટી ચમચી જેટલી વરિયાળી અને 1 મોટી ચમચી જેટલી રાઈ નાખી દઈશું। તમને એમ થતું હશે કે રાઈ મસાલામાં નાખવાથી કેવો ટેસ્ટ આવશે, પણ રાઈ તમારે અચૂક નાખવાની, તેનાથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। સાથે જ 1 ચમચી જેટલા કાળા મરી નાખી દઈશું અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું। હવે આની સાથે આપણે એક મોટો એલચો નાખવાનો છે। એલચાની છાલ કાઢી અને આના જે અંદરના બી હોય તે આની અંદર આપણે નાખી દઈશું। તેનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે મસાલાનો। અને આ મસાલો બનાવીને તમે ફ્રીજમાં રાખી દો તો પણ ચાલે। હવે આની સાથે આપણે 6-7 લસણની કળી અને 1 તીખું લીલું મરચું સુધારેલું નાખી દઈશું અને આને ગ્રાઇન્ડ કરી લઈશું। આમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું। જો અહીં મેં મસાલાને ગ્રાઇન્ડ કરી લીધેલો છે, એકદમ સરસ ફાઇન પેસ્ટ થઈ જાય છે। લસણ અને મરચાં નાખ્યા છે તેથી આમાં આપણે પાણી નાખવાની જરૂર નહીં પડે, એકદમ સરસ પેસ્ટ બની જાય છે। આવો જ આપણે મસાલો જોઈએ। આ મસાલો બનાવીને તમે ફ્રીજમાં રાખી દો તો 4 થી 5 દિવસ સુધી સરસ રહેશે અને તમે કોઈ પણ શાકભાજીની અંદર આનો ઉપયોગ કરી શકો છો। તો હવે આપણે શરૂઆત કરીએ। અહીં મેં 4 નાની સાઇઝના મૂળા લઈ લીધા છે અને સાથે જ મૂળાના એકદમ ફ્રેશ પાંદડા લીધેલા છે। પાંદડાની અંદરથી આપણે એની જે રગ હોય તે કાઢી નાખીશું। બહુ જાડી હોય તો કાઢવાની, કૂણી હોય તો ન કાઢો તો પણ ચાલે। આ જ રીતના મેં અહીં બધા જ પાંદડાની રગ કાઢી લીધેલી છે અને હવે આ મૂળા છે તેને આપણે ખમણવાના છે। આવી ઝીણી અને મોટી 2 ખમણી હોય તો ઝીણી ખમણીથી આપણે આને ખમણવાનું છે। મૂળાનું નામ પડતાં જ લગભગ બધાનું મોઢું બગડવા માંડે છે, પણ એક વખત આવી રીતના મૂળાના કોફતાનું શાક બનાવી જોજો। કોઈને ખબર નહીં પડે કે આ મૂળામાંથી બનેલું છે, કેમ કે બિલકુલ એનો ટેસ્ટ કે સ્મેલ નહીં આવે। જો અહીં મેં એકદમ સરસ મૂળાને ખમણી લીધેલા છે અને સાથે જ પાંદડાને પણ એકદમ ઝીણા ઝીણા સુધારી લીધેલા છે। તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ। આ જે મૂળાના કોફતા તૈયાર થાય છે તે એટલા સરસ ટેસ્ટી બને છે કે જેને મૂળા નહીં ભાવતા હોય તે પણ મૂળા ખાવા લાગશે। જનરલી આપણે મૂળાનો ઉપયોગ સલાડમાં જ કરતા હોઈએ છીએ, પણ સલાડમાં મૂળા કાચા ખાવાથી આખો દિવસ તેના ઓડકાર આવે છે અથવા તો તેની સ્મેલ આવે રાખે છે। જ્યારે આવી રીતના કોફતા બનાવીને ખાશો તો ખબર પણ નહીં પડે। હવે આની અંદર આપણે તૈયાર કરેલો મસાલો જે છે તે 1 મોટી ચમચી અથવા તો 1 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દઈશું। આ મસાલાનો ફ્લેવર એટલો સરસ આવે છે કે તમે બનાવશો ત્યારે જ ખબર પડશે। હવે બીજા મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। સાથે જ બાઇન્ડિંગ માટે 4 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખી દઈશું। ત્યાર પછી જો જરૂર લાગે તો આપણે ચણાનો લોટ વધારે ઉમેરવાનો। હવે આપણે આને થોડું હલાવીને મિક્સ કરી લઈએ। થોડું મિક્સ કર્યા પછી આની અંદર આપણે ગરમ મસાલો નાખવાનો રહી ગયો છે, તો હું અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઉં છું, તે આની અંદર ઉમેરી દઈશું અને હવે આપણે આને હાથથી જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણે બાઇન્ડિંગની ખબર પડે। આમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું, ફક્ત મૂળાનું જે પાણી છૂટું પડે તેનાથી જ આપણું બાઇન્ડિંગ આવી જશે। તો જો આમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે। તમને એવું લાગે કે જો બાઇન્ડિંગ નથી આવી રહ્યું તો તમે 1 ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો। હવે અહીં મેં સાથે થોડી કિસમિસ લઈ લીધી છે। આપણે કિસમિસને અંદર ફિલિંગ તરીકે ભરવાની છે। હાથને થોડો ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને થોડું આ લઈ લઈએ અને વચ્ચે આવી રીતના જગ્યા કરી અને 2 કિસમિસ રાખી દઈશું અને આને ગોળ વાળી લઈશું। તમે આની સાથે કાજુ પણ એડ કરી શકો છો, પણ કિસમિસનો માઇલ્ડ જે સ્વીટ ટેસ્ટ આવે તે ખૂબ જ સરસ લાગે છે, એટલે હું કિસમિસ નાખી રહી છું। તો જુઓ મેં અહીં બધા જ કોફતા વાળીને તૈયાર કરી લીધેલા છે। તમે આવી રીતના મૂળાના ભજીયા બનાવીને આપશો તો પણ ખૂબ જ સરસ લાગશે। હવે આપણે આને તળી લઈએ, જેના માટે મેં અહીં તેલ ગરમ થવા રાખી દીધું છે। તેલ ગરમ થાય ત્યારબાદ આની અંદર આપણે એક કોફતાને ઉમેરી દઈશું અને આ કોફતા એકદમ સોફ્ટ બને છે, તો શરૂઆતમાં આને ઝારાથી તરત નહીં હલાવવાના। થોડા બબલ્સ ઓછા થવા લાગે અને એવું લાગે કે આનો કલર સાધારણ ચેન્જ થવા લાગ્યો છે પછી જ આપણે આને ઝારાથી હલાવીશું। તો જુઓ સાધારણ આનો કલર પણ બદલી ગયો છે અને બબલ્સ થતાં પણ થોડા ઓછા થઈ ગયા છે। તો હવે આપણે આને ઝારાથી પલટાવી દઈશું અને એકદમ સરસ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આને તળી લઈશું। આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે, કેમ કે આની અંદર આપણે સોડા કે કંઈ જ નથી નાખ્યું, એટલે જો ફૂલ ફ્લેમ પર તળીશું તો અંદરથી કાચા રહી જવાની શક્યતા રહેશે। તો આવી જ રીતના આપણે
થોડા થોડા કરીને બધા જ કોફતા તળી લઈશું. તમે પહેલેથી આવી રીતના કોફતા બનાવીને ડબ્બો ભરીને રાખી દો તો પણ ચાલે. તો જો અહીં મેં બધા જ કોફતા બનાવી લીધા છે. હવે હું તમને કોફતાને તોડીને પણ બતાવું કે કેટલા સોફ્ટ અને જાળીદાર બન્યા છે અંદરથી, અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. આને સોસ સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. હવે આપણે શાક વઘારી લઈએ, જેના માટે અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું કકડે ત્યારબાદ તેની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરી દઈશું. મેં અહીં એક મોટી ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે, અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ડુંગળીને સોતે કરવાની છે. ડુંગળી સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી આને સોતે કરી લઈશું. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે બધો જ આની અંદર ઉમેરી દઈશું, અને સાથે જ 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે જ 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આપણે આ મસાલાને થોડીવાર માટે તેલમાં સોતે કરી લેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની, એટલે આપણા મસાલા બળી ન જાય. જો એકદમ સરસ મસાલા સોતે થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર ટમેટાં ઉમેરી દઈએ. 2 નાના ટમેટાને મેં ઝીણા સુધારીને લઈ લીધા છે. ટમેટાને બરાબર મિક્સ કરી ત્યારબાદ ઢાંકણ ઢાંકીને આને મીડિયમ ફ્લેમ પર થોડીવાર થવા દઈશું. જો થોડીવાર થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણા ટમેટાં એકદમ સરસ કૂક થઈ ગયા છે. આપણે આમ ચમચાથી દબાવીએ તો ટમેટાં મેશ થાય છે, એટલે સરસ ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આને હલાવીને મિક્સ કરી લઈશું. તમારે જો ગ્રેવી વધારે જોઈતી હોય તો તમે પાણી થોડું વધારે પણ એડ કરી શકો. હવે પાણીમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે આને થોડીવાર થવા દઈશું. જો આપણું પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે, તો હવે આની અંદર 1 નાની ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી આવી રીતના ક્રશ કરીને નાખી દઈશું. કસૂરી મેથીનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે, અને આખા ઘરમાં એટલી સરસ સુગંધ આવશે કે તમને 2 જણા પૂછશે કે શેનું શાક બનાવ્યું છે. હવે બરાબર મિક્સ કર્યા પછી આની અંદર આપણે કોફતા ઉમેરી દઈએ. આ કોફતા એકદમ સોફ્ટ હોય છે, તેથી આને સાચવીને આવી રીતના મિક્સ કરવાના, અને થોડીવાર આને થવા દઈશું, જેથી કોફતા બધો જ ફ્લેવર સોક કરી લે. જો થોડીવાર થઈ ગઈ છે અને આપણું એકદમ ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને સર્વિંગ માટે લઈ લઈએ. આ શાક રોટલી, પરોઠા, ગરમ ગરમ રોટલા, ભાખરી ગમે એની સાથે ખૂબ જ સરસ લાગે છે. ઇવન તમે ભાત સાથે આને આપશો તો ભાત સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે. ક્યારેય ન ખાધું હોય એવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મૂળાના કોફતાનું શાક. ઉપરથી થોડા કોથમીરના પાન નાખીને ગાર્નિશ પણ કરી લઈશું. તો આજની આ રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો, અને રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. હવે અહીં તમને મારું હિન્દી ચેનલનું આઇકન પણ દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરી તમે મારી હિન્દી રેસીપીઝ પણ જોઈ શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ.